ટેકનોલોજી જેમાં હોય 15 ગિયર્સ અને 3 રેન્જ HML નો દમ. જેન્યુઇન સાઇડ શિફ્ટ ટેકનોલોજી જે આપે સ્પીડના મનગમતા ઓપ્શન, કાર જેવો આરામ. ટેકનોલોજી જે કમ્ફર્ટ અને ટ્રાન્સમિશનમાં હોય નંબર 1. ટેકનોલોજી જેનાથી તમે કરો કામ વધુ ઝડપી અને શ્રેષ્ઠ. અત્યાધુનિક ટેકનોલોજી, લેટેસ્ટ ફીચર્સ દરેક યુવાન ખેડૂતની પ્રથમ પસંદ. મહિન્દ્રા યુવો ટેક પ્લસ એડવાન્સ ટેકનોલોજીની સાથે તેનું દરેક ફીચર છે શ્રેષ્ઠ, સૌથી અલગ. ટ્રાન્સમિશન ટેકનોલોજીમાં પણ નંબર 1. 30 થી 45 હોર્સ પાવર શ્રેણીમાં દેશમાં પહેલીવાર મળશે. તેમાં 12 ફોરવર્ડ અને 3 રિવર્સ ગિયર. જેન્યુઇન સાઇડ શિફ્ટ સ્પીડ પસંદ કરવાના વિકલ્પની સાથે પૂરેપૂરા 15 ગિયર્સનો દમ, એટલે ઝડપથી થાય દરેક કામ વધુ ઝડપી, શ્રેષ્ઠ. 30 થી વધુ એપ્લિકેશન્સનો ઉપયોગ કરવાનો ઓપ્શન અને એપ્લિકેશન મુજબ ગિયર પસંદ કરવાની આઝાદી, એટલે ડીઝલનો ઓછો ખર્ચ અને ખર્ચનું યોગ્ય મૂલ્ય. ભારવહન હોય કે ખેડ, ટેકનોલોજી તેને બનાવે દરેક કામમાં નંબર 1. 1.40 થી 30.5 કિલોમીટર પ્રતિ કલાક સુધીની મનગમતી સ્પીડ પસંદ કરો તમે. અને સાથે જ તેમાં છે લેટેસ્ટ ટેકનોલોજી ધરાવતું ફૂલ કોન્સ્ટન્ટ મેશ ટ્રાન્સમિશન. ગિયર બદલવાનું થયું સરળ અને મળે કાર જેવું સરળ શિફ્ટિંગ, એટલે કમ્ફર્ટમાં નંબર 1. ભારે ઉપકરણોને ખેંચતી વખતે પણ મળે ઝડપી ફોરવર્ડ અને રિવર્સ ગતિ. દરેક કામ થાય ઝડપી અને શ્રેષ્ઠ. નવી ટેકનોલોજી લઈને આવી દરેક ફીચરમાં દમ. મહિન્દ્રા યુવો ટેક પ્લસ ટેકનોલોજીમાં નંબર 1. મહિન્દ્રા ટ્રેક્ટર્સ, ટફ હંમેશા.